હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે. જો તમને ખીચું ખાવાનું મન થાય અને તમારા પાસે લોટ ન હોય ચોખાનો, તો આજે આપણે લોટ વગર એકદમ ટેસ્ટી એવું માત્ર 10 મિનિટમાં બાફ્યા વગર ઝંઝટ વગરનું ટેસ્ટી એવું પૌવાનું ખીચું બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મિક્સર જારમાં 2 કપ પૌવા. અહીંયા પૌવા આપણે જે નાયલોન પૌવા, તો જે પાપડ પૌવાનો એકદમ પાતળા આપણે પૌવા શેકીને ચેવડો બનાવીએ, એ મેં 2 કપ પૌવા લઈ એનો પાવડર આવો કરી લીધો છે. તો એકદમ ઝીણો પાવડર નહીં, આવો કકરો જેવો પાવડર રાખીશું. આ રીતે કપમાં લઈ મેજર કરીશું. તો અડધો કપ જેટલું થયું છે. તો હવે આપણે એનું 3 ગણું પાણી લેવાનું છે. તો કડાઈ મૂકીશું અને એમાં આપણે 1.5 કપ પાણી. જો તમે અહીંયા 1 કપ પૌવાનો પાવડર લીધો હોય તો 3 કપ પાણી લેવાનું. તો આ રીતે 1.5 કપ પાણીને ઉકળવા મૂકી દઈશું. સાથે એમાં બીજી સામગ્રીઓ, તો 2 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન જેટલું જીરું હળવું આ રીતે મસળી અને ઉમેરીશું. 1 ચપટી જેટલો અજમો, તો આ રીતે થોડો મસળીને મેં ઉમેરી દીધો છે. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને મીઠું, તો 1/4 ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ રેસીપીથી 2 લોકો માટે ખીચું બનશે. અને હવે પાણીને આપણે ઉકળવા દઈશું. તો એક ઉભરો આવે ત્યાં સુધી પાણીને હું ઉકળવા દઈશ. તો લગભગ 1 થી 2 જ મિનિટમાં પાણી આ રીતે ઉકળવા લાગશે. 2 મિનિટ પછી લીલા મરચાંની પેસ્ટ, તો આ રીતે ઉકળવા લાગે પછી 1 થી 1.5 ટીસ્પૂન કે તીખાશ તમને જોવે એ રીતે અહીંયા મેં તીખા લીલા જે મરચાં આવે એ લીધા છે, એ ઉમેર્યા. મિક્સ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો કરી 1 ચપટી જેટલો પાપડ ખાર, જો તમારા પાસે હોય તો ઉમેરવાનો, નહીંતર સ્કીપ કરવાનો. મિક્સ કરી અને હવે થોડું થોડું કરી અને જે પૌવાનો લોટ આપણે જે પાવડર બનાવ્યો છે એ થોડો થોડો આ રીતે ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો એક જ દિશામાં અને સતત હલાવતા રહેવાનું. તમે જેમ જેમ પાવડર નાખતા જાઓ એ રીતે. અહીંયા કડાઈ મેં નોનસ્ટિક લીધી છે એટલે તળિયે ચીપકશે પણ નહીં. ઢાંકી દઈશું એને અને 2 મિનિટ જેવું એને થવા દઈશું. તો સ્લો ફ્લેમ પર 2 મિનિટ જેવું મેં થવા દીધું છે. અને તમે જોઈ શકો છો ખીચું છે પહેલાં થોડું ઢીલું હતું, આપણે 2 મિનિટ એને ઢાંકીને સ્લો ફ્લેમ પર થવા દીધું એટલે પાણી વધારાનું હોય એ પૌવા સોક કરી લેશે. સાથે 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરીશું એટલે ખીચું એકદમ સોફ્ટ રહેશે. અને હવે ગેસની આંચ મેં બંધ કરી દીધી છે અને આપણે ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અહીંયા તમારે ખીચુંને જ્યાં સુધી સર્વ ન કરો ત્યાં સુધી એને ઢાંકીને રાખવું જરૂરી છે. તો ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું ખીચું તૈયાર છે. હવે આપણે આ રીતે નાની 2 વાટકીઓ લેશું અને એમાં થોડું થોડું તેલ લઈ અને આ રીતે વાટકીઓને તેલથી ગ્રીસ કરી દઈશું. અને આ રીતે કડાઈમાંથી ખીચું આ રીતે વાટકીમાં ઉમેરી દઈશું. અને આ રીતે આપણે સર્વ કરવા માટે વાટકી ભરી અને કોઈ પ્લેટમાં આ રીતે વાટકીને પાડી દઈશું. તો આ રીતે એ જ રીતે બીજી વાટકી પણ મેં ભરેલી છે, આ રીતે એને પણ આ રીતે પાડી દઈશું. ઉપરથી થોડું આ રીતે એને હોલ કરીશું એટલે તેલ જે આપણે રેડીશું એ આ રીતે ખીચુંમાં આવી જશે. હવે આપણે ઉપરથી શીંગ તેલ 1 ટીસ્પૂન જેટલું કે તમને જોવે એ રીતે, અને અથાણાનો જે મસાલો હોય એ આ રીતે ઉપરથી છાંટવાનો. થોડા શેકેલા ક્રિસ્પી તલથી ગાર્નિશ કરી દેવાનું અને લીલા ધાણાથી ગાર્નિશ કરી ગરમ ગરમ આ ખીચુંને સર્વ કરો. તો મેં 2 સર્વિંગ પૂરતું ખીચું બનાવ્યું છે. તમારે વધારે બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. તો પૌવાનું જો આવું ઇન્સ્ટન્ટ ઝટપટ બની જાય એવું ટેસ્ટી ચટાકેદાર ખીચું ન ખાધું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એવું ટેસ્ટી છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.